તો મિત્રો આજે આપણે પાલકના ગોટાની રેસીપી જોઈશું અને એની સાથે જે આ કઢી છે એનો વિડીયો મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટન પર ક્લિક કરશો તો તમને મળી જશે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો પાલકના ભજીયા બનાવવા માટે મેં અહીંયા બેસન લીધું છે 2 બાઉલ ભરીને, અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી મેં હિંગ લીધી છે, એને અંદર આપણે એડ કરી દઈશું. અને એકદમ પહેલાં તો આપણે એક થીક ખીરું બનાવીશું. 1 સામટું પાણી નહીં નાખી દેતા, આપણે થોડું થોડું આપણે અંદર એડ કરતા જઈશું અને ઘટ્ટ ખીરું બનાવીશું આપણે એનું. ઘણા લોકો મેથીના ગોટા બનાવતા હોય છે તો એમાં પણ પાલકની ભાજી એડ કરતા હોય છે. તો આપણે પણ એવી રીતે તમે ઈચ્છો તો તમે કરી શકો. એવી રીતે પણ પાલક અને મેથીના મિક્સ પણ બનાવી શકો છો, એ પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે ખીરું એકદમ મેં ઘટ્ટ બનાવેલું છે. હવે આમાં આપણે પાલક એડ કરીશું અને લીલા મરચાં એડ કરીશું. લીલા મરચાં તમે તીખાશ પ્રમાણે એડ કરી શકો છો. આ મીડિયમ તીખા મરચાં છે એટલે મેં 6 થી 7 નંગ લીધા છે. મોડા મરચાં છે. પાલક પણ મેં અહીંયા એક નાનો બંચ લીધો છે. વેટમાં જોઈએ તો 250 ગ્રામ જેવો પાલક હશે. હાથેથી મિક્સ કરીએ એટલે ભાજીનું જે કંઈ બી પાણી હોય એક્સેસ એ અંદર મિક્સ થઈ જાય છે. એટલે હંમેશા પહેલાં ઘટ્ટ ખીરું જ બનાવવાનું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધો પાલક એડ કરી દીધો છે. બધો મસાલો થઈ જાય એટલે એકવાર એને ચાખી લેવાનું. જો મીઠું કે લીલા મરચાં તમને યોગ્ય જરૂર પર જણાય તો એડ કરવા, પછી ભજીયા બનાવવાની શરૂઆત કરવી. હવે આમાં થોડુંક આપણે આદું હું છીણીને નાખીશ અને એનાથી જે આપણે આદું નાખીએ છીએ છીણીને, જે ઝીણી છીણી આવે છે, જે આપણે ચામાં આપણે આદું નાખતા હોઈએ છીએ ઝીણીથી છીણીને, એ જ છીણીનો ઉપયોગ કરવાનો. અને આદું નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો હવે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું અને પછી થોડી જરૂર લાગી રહી છે પાણીની, એટલે હવે આપણે થોડું પાણી એડ કરીશું. હવે આ સમયે ટેસ્ટ કરી લેવાનું ખીરું, એટલે આપણને આઈડિયા આવી જાય. હવે મેં અહીંયા એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ગરમ તેલ આમાં હું એડ કરીશ થોડું. અને લાસ્ટમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલું ખાવાનો સોડા કે જે બેકિંગ સોડા આપણે વાપરીએ છીએ એ અંદર આપણે એડ કરીશું અને એને મિક્સ કરી દઈશું સરસ રીતે ભજીયાના ખીરામાં. અને હંમેશા એક વાત યાદ રાખજો મિત્રો કે તમારે જ્યારે ભજીયા બનાવવા હોય એ જ વખતે સોડા એડ કરશો
અને સોડા એડ કર્યા પછી ખીરું મૂકી ના રાખતા, ને તો તમારા ભજીયામાં જાળીને નહીં બને અને પોચા નહીં થાય. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું તેલ પણ થઈ ગયું છે. તો સૌ પહેલાં આપણે ભજીયા સાથે ખાવાના મરચાં તળી લઈશું. ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર આપણે કરી લઈશું અને હવે એમાં ભજીયા મૂકીશું. ઉલટાવતા પલટાવતા જઈને એને સરસ રીતે તળાવવા દઈશું અને મીડિયમ ફ્લેમ રાખવી, જેથી ગોટા અંદરથી પણ સરખા સારી રીતે બની જાય, કાચા ના રહે. વધારે ગેસ ફાસ્ટ રાખશો તો ઉપરથી તમારા ગોટા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો ગેસની ફ્લેમ હંમેશા મીડિયમ ફ્લેમ પર જ રાખવી. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા બની ગયા છે. બસ આવી રીતે હવે આપણે બધા ભજીયા તળી લઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા પાલકના ભજીયા બનીને તૈયાર છે અને એની સાથે મેં મરચાં અને કઢી મૂકી છે. કઢીની તમારે રેસીપી જો જોઈતી હોય તો મેં ઉપર આઈ બટન પર પણ છે અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. તો તમે એ ત્યાંથી જોઈ શકો છો કઢીની રેસીપીનો વિડીયો. તો આજના માટે તો બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિડીયોમાં. થેન્ક્સ ફોર વોચિંગ.